ભરૂચ તાલુકાના નબીપુર ખાતે આવેલ સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા સીમા હિજામાના સહયોગથી હિજામા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું। શિબિરમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો। રિપોર્ટર મલેક યુસુફ। अस्सलाम वालेकुम। वालेकुम अस्सलाम वरहमतुल्लाहि वबरकातुहू। भाई अमे वरण गामथी एक स्पेशल हिजामाना डॉक्टर छो, लेडीज भी है, जेंट्स भी है અને નબીપુર ખાતે સાર્વજનિક હોસ્પિટલની અંદર અમારો કેમ્પ ગોઠવેલો છે અને અમે અરબી હિજામા કરીને ચોખ્ખું હિજામા, અરબી હિજામા વધારાના કપ માણવાના નહીં, જે રીતથી કપ વાગતા હોય તે જ કપ માણવાના છે। માશાલ્લાહ 10 થી 15 માણસોને હિજામા કરેલું છે અને લેડીઝ ખાતે બી ઇન્શાલ્લાહ હિજામા થાય છે। અને અરબી હિજામા અરબાસ્તાનની અંદર 20 વર્ષના ક્રોસ કરીને આ હિજામાનો કેમ્પ અમે રાખવામાં આવેલો છે અને માશાલ્લાહ હરેક ગામમાં મારો નબીપુરમાં, પછી કરમાળમાં, વાલુ ગામની અંદર, પછી ચાંચવેલ ગામની અંદર, સાસોડ ગામની અંદર મારા કેમ્પ ગોઠવાય છે ઇન્શાલ્લાહ। બસ।